चैप्टर 6 उष्मागति शास्त्र। उष्मागति शास्त्र में सौथी मोस्ट इम्पोर्टेंट क्वेश्चन बेटा परीक्षा माटे के मोल अने उष्मा गति शास्त्रनो प्रथम नियम समझाओ। मोल अने उष्मा गति शास्त्रनो प्रथम नियम समझाओ। आईएमपी अथवा आज प्रश्न बीजी रीते पूछाय के डेल्टा एच बराबर डेल्टा यू प्लस डेल्टा एन जी आर टे तारो अथवा साबित कर। घणी वक्त आ डेल्टा यू ने पण सूत्रनो करता बनाईने पूछे एटले के डेल्टा यू बराबर डेल्टा एच माइनस डेल्टा एन जी आर टी तारो अथवा साबित करो। तो सौथी पहला के घन अने प्रवाही आ बे प्रणाली छे तो ये घन अने प्रवाही प्रणाली माटे डेल्टा एच अने डेल्टा यू वच्चेनो तफावत सार्थक होतो नथी। एटले के ज्यारे वायुमय प्रणाली होय जी लखेलू छे अने प्रेशर हमेशा वायु ने ज लागू पड़े तो ज्यारे वायुमय प्रणाली होय त्यारे डेल्टा एच अने डेल्टा यू वच्चेनो तफावत ए सार्थक होय एटले आपणे घन अने प्रवाही प्रणाली ने ध्यान में न लेता वायु प्रणाली ने ध्यान में लेवामां आवे छे। तो धारो के एक वायुमय प्रणाली माटे वायुमय प्रणाली माटे धारी लेशुं तो सौथी पहला वी ए तमे वी वन पण धारी शको छो हुं वी बी धारू तो वी टू पण धारी शको छो ધારવામાં તો ગમે તે ધારી શકાય। હું એ છે બેટા એ પ્રક્રિયા માટે લઉં છું અને બી હશે એ વાયુ નિપજ માટે લઉં છું। જો તમે વન અને ટુ લો તો વન પ્રક્રિયકો માટે લઈશું અને ટુ નિપજો માટે લઈશું તો વી એ બરાબર વાયુમય પ્રક્રિયકો નો કદ VB बराबर वायुमय निपजो नो कद એટલે બે કદ પતી ગયા। હવે NA N ને મોલ કહેવાય એટલે વાયુમય પ્રક્રિયકોના મોલ અને NB બરાબર વાયુમય નિપજોના મોલ चारे चार वस्तु धारी ली थी। हवे आ बधा जे घटको आपणे धार्या बेटा तो आ बधा घटको ने अचल तापमाने एटले के टी अचल लेशो अने अचल दबाणे लेवामां आवे छे अने अचल दबाणे एटले पी पी ए लेवामां आवे छे। હવે આદર્શ વાયુ સમીકરણ આદર્શ વાયુ સમીકરણ મુજબ હવે આદર્શ વાયુ સમીકરણ બેટા આપણને ખબર છે કે પીવી બરાબર એનઆરટી આ સૂત્ર છે આપણું। હવે અહીં પી અચળ લેવાનું છે એટલે એને છેડછાડ નહીં કરવાનું પણ વી બે છે એટલે બંને માટે લેવા પડશે। અહીં એન એટલે મોલ
बन्ने अलग अलग छे एटले अलग अलग लखवा पड़शे। आर वायु अचळांक एटले तमे धारी एटले के हूँ वायु अचळांक आर नु मूल्य फिक्स होय एटले अचळ कहेवाय अने टी एटले तापमान ए अचळ छे। એટલે આપણને બે સમીકરણ મળશે અહીંયા આગળ બેટા। તો પહેલું વી વે માટે લખીએ તો પી વી એ બરાબર એન એ આર ટી અને નંબર વન આપો અને પી વી બી બરાબર એન બી आरटी अने नंबर टू आओ। क्लियर? हवे शु करवानुं के हवे आ समीकरण बे माथी समीकरण एक बाद करी नाखीए। तो समीकरण बे माथी समीकरण एक बाद करीए तो समीकरण बे माथी समीकरण एक बाद करता तो पीवीबी माइनस पीवीए बराबर एनबी आरटी माइनस एनए आरटी। चल बन्ने माथी कॉमन निकल से पी पी वी बी माइनस वी ए चलो बराबर आरटी कॉमन निकल से तो बाकी रहो एन बी माइनस एन ए। हवे हवे पी ना पी बोलो वी बी माइनस वी ए એટલે ડેલ્ટા વી કહેવાય તફાવત હોય એટલે અને એનબી માઇનસ એનએ એટલે ડેલ્ટા એન પરંતુ વાયુ પ્રણાલીમાં જ લેવાના એટલે બીજા શબ્દોમાં કહો બેટા તો સોલિડ અને લિક્વિડ જો તમને કૌંસમાં દેખાય બેટા તો તમારે સમજી જ લેવાનું કે એને ગણતરીમાં નહીં લેવાના જ્યારે પણ દાખલા ગણો અને ડેલ્ટા એન જી ની સૂત્રમાં આના સૂત્રમાં જરૂર પડે ત્યારે તમારી જે આંખો છે એ ઓન્લી ફોર ગેસ પર જ જવી જોઈએ બાકીના બધાને તમારે નિગ્લેક્ટ જ કરવાના છે જ નહીં એ ડેલ્ટા એન જી માં ધ્યાનમાં લેવાના નહીં। તો બોલો ડેલ્ટા એન જી અને આરટી ના આરટી તો આપણે સાબિત કર્યું કે P delta V बराबर N delta N G R T। હવે આ જે કિંમત મળી બેટા સમીકરણ નંબર 3 આપો। હવે આ જે કિંમત મળી એ કિંમત આપણે delta H બરાબર delta U plus P delta V માં મૂકતા સર આ સૂત્ર લાયા કઈથી તો આપણે આગળ જ બેટા શીખ્યા કે એચ બરાબર યુ પ્લસ પીવી આ સૂત્ર શીખ્યા તો એન્થાલ્પીનું આ સૂત્ર છે પણ બધાની આગળ બેટા તફાવત મૂકી દો તો ડેલ્ટા એચ ડેલ્ટા યુ પી અચળ લીધેલું છે એટલે પી ના પી અને ડેલ્ટા વી તો આ સૂત્ર અહીં મૂક્યું। હવે આ સૂત્રની અંદર डेल्टा एच बराबर डेल्टा यू प्लस अने पी डेल्टा वी नी जगह ए डेल्टा एन जी आर टी मुकी दईए तो डेल्टा एन जी आर टी तमारू सूत्र साबित थई गयु। हवे धारो के तमने आ पूछे एटले मोल अने उष्मा गति शास्त्रनो प्रथम नियम समझाओ તો પણ સૂત્ર આજ મેળવવાનું તમને આ સૂત્ર પૂછે તો પણ આજ મેળવવાનું પણ સપોઝ મેં તમને ચેન્જ કરી દીધો તો ડેલ્ટા યુ ને સૂત્રનો કરતા બનાવીએ
तो डेल्टा U बराबर डेल्टा H, आ पॉजिटिव आ बाजू आवे એટલે ડેલ્ટા એનજીઆરટી. ક્લિયર? તો અહીંયા આગળ ક્વેશ્ચન થાય કે ડેલ્ટા એનજી કેવી રીતે શોધાય છે. તો આપણે બાજુમાં બતાવવું પડે કે ડેલ્ટા એનજી કેવી રીતે શોધાય. તો સાંભળજો, ડેલ્ટા એનજી એટલે કે જો ગુજરાતીમાં લખું બધાને તો એવું લખાય કે વાયુમય વાયુમય નિપજોના કુલ મોલ, વાયુમય નિપજોના કુલ મોલ માઇનસ વાયુમય પ્રક્રિયકોના કુલ મોલ, બંનેની બાદબાકી કરવાની. અને કુલ એટલે સરવાળો. એટલે જેટલા પણ તમે પ્રક્રિયકોને નિપજો લખો એમાં માત્ર તમારી નજર ગેસ ઉપર જ જવી જોઈએ. હું એક્ઝામ્પલ હમણાં બતાવું એટલે ખબર પડશે. ક્લિયર? તો સાહેબ આટલું બધું લાંબુ ના લખવું હોય તો આપણે એને શોર્ટમાં ડેલ્ટા એનજી બરાબર એનપી માઇનસ એનઆર. એન એટલે મોલ, પી ને ઇંગ્લિશમાં પ્રોડક્ટ કહેવાય, પ્રોડક્ટ એટલે નિપજ. અને આર ને રિએક્ટન્ટ કહેવાય એટલે એને પ્રક્રિયક, એના મોલ. આ સૂત્ર પરથી તમે ડેલ્ટા એનજી શોધી શકો છો. તમને ડેલ્ટા એનજી ના મૂલ્યો ત્રણ મળશે. નંબર વન, ડેલ્ટા એનજી ના મૂલ્યો ત્રણ મળશે. જોઈએ ડેલ્ટા એનજી ના મૂલ્યો તમને ત્રણ મળશે. તમે જયારે ગણતરી કરશો તો એ વખતે સપોઝ તમને ડેલ્ટા એનજી ના મૂલ્યો ત્રણ મળે તો પહેલું ડેલ્ટા એનજી નું મૂલ્ય કદાચ ઝીરો મળે, બીજું ડેલ્ટા એનજી નું મૂલ્ય તમને ધન મળે એટલે કે ગ્રેટર દેન ઝીરો, અને ડેલ્ટા એનજી નું મૂલ્ય તમને લેસ ધેન ઝીરો એટલે ઋણ મળે. જો ડેલ્ટા એનજી નું મૂલ્ય ઝીરો મળે ને તો એનો મતલબ એવો થયો કે ડેલ્ટા એચ અને ડેલ્ટા યુ બંને સરખા હોય. કેમ? બોલો, આ સૂત્રમાં તમે ડેલ્ટા એનજી ઝીરો મૂકી દો તો ઝીરો ગુણ્યા આરટી એટલે બોલો ઝીરો થઈ ગયો, અને કોઈ પણ સંખ્યામાં ઝીરો ઉમેરો એટલે એની એ જ સંખ્યા મળે એટલે ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા યુ. હવે સમજો, એટલે એનો મતલબ એવું શોર્ટ સ્કીમ કહેવાય કે અહીં જે નિશાની હોય ને એ જ નિશાની આ બેની વચ્ચે આવશે. એટલે જો અહીંયા આગળ ડેલ્ટા એનજી નું મૂલ્ય ગ્રેટર દેન આવ્યું તો અહીં પણ તમારા બંને વચ્ચેનો સંબંધ ગ્રેટર દેન મળે. ક્લિયર? એનું રીઝન કે તમે અહીંયા આગળ બેટા સમજો કે આની વેલ્યુ પાંચ છે, અને આની વેલ્યુ સમજો કે ડેલ્ટા એનજી નું મૂલ્ય ઝીરો કરતા એક વધારે, તો સમજો મેં એક ધાર્યું કે એક આવે તો બોલો અહીં એક મૂકી દઉં. આ હમણાં ભૂલી જાઓ બેટા, બોલો પહેલા પાંચ હતું હવે એક ઉમેરી દેજો. આ બધાનો ગુણાકાર સમજો એક આવે, બોલો પાંચ ને એક છ થયો. તો પહેલા ડેલ્ટા યુ પાંચ હતો પણ આ બે નો સરવાળો બોલો છ થયો એટલે એનો મતલબ વધી ગયો, એટલે ડેલ્ટા એચ નું મૂલ્ય ડેલ્ટા યુ કરતા બોલો શું થશે મોટું આવે એટલે આ નિશાન. હવે એ જ રીતે અહીંયા આગળ સમજો કે તમારું ઋણમાં આવે. હવે સમજો કે બેટા આ તમે પાંચ ધાર્યા પણ આનો તમે ડેલ્ટા એનજી તમારે નેગેટિવમાં આવશે એટલે આ પ્રશ્ન બદલે બોલો માઇનસ થઈ જશે. માઇનસ થાય એટલે એનો મતલબ અહીં જે કિંમત મૂકી હોય એમાંથી તમારે બાદ કરવાનું, એટલે તમારો જવાબ બોલો પાંચ કરતા ઓછો આવશે. તો એનો મતલબ ડેલ્ટા એચ નું મૂલ્ય એ ડેલ્ટા યુ કરતા બોલો કેવું આવશે, નાનું આવે. બોલો ક્લિયર? તો આ થયું તમારું મોલ અને ઉષ્મગતિશાસ્ત્રનો
प्रथम नियम पूरो सर आना एमसीक्यू के रीते पूछे तो ना एमसीक्यू बेटा आपने जो पूछो भाई तो हूँ तुम एक एमसीक्यू सॉल्व कराऊ छू आना ईजी है बराबर चलो पढ़ो हम एक एमसीक्यू बेटा सॉल्व कराऊ छू के एन टू गैस प्लस थ्री एच टू गैस इट गिव्स 2N3 गैस અને તમને એવા ઓપ્શન આપે કે આની અંદર ડેલ્ટા H અને ડેલ્ટા U બે સરખા હોય પછી ડેલ્ટા H ગ્રેટર ધેન ડેલ્ટા U હોય પછી ડેલ્ટા H લેસ ધેન ડેલ્ટા U હોય અને બીજો કોઈ પણ ઓપ્શન આપે આપેલ નથી બેટા સમજો કોઈ અથવા તો નોટ ઇક્વલ ટુ પણ આપે તો મારે બધું આખો દાખલો ગણવાનો નહીં બેટા ખાલી બેટા પ્રૂવ કરવા માટે મારે ખાલી ડેલ્ટા એનજી શોધવાનું ડેલ્ટા એનજી શોધીશ એટલે મને ત્રણ જવાબ મળશે કાં બરાબર જીરો મળશે કાં ગ્રેટર દેન જીરો મળશે કાં લેસ દેન જીરો મળશે હવે એનું સૂત્ર આપણને ખબર છે કે એનપી માઇનસ એનઆર એનપી નું મૂલ્ય કેટલું તો તમારે પ્રોડક્ટ જ જોવાનું પણ પ્રોડક્ટમાં બેટા ગેસ જ જોવાનું તો બોલો એ બે ચલો માઇનસ એનઆર એટલે રિએક્ટન્ટ અહીં ગેસ છે તો બંનેનો યુઝ કરવો પડે તો 1 પ્લસ 3 બેટા તો 1 પ્લસ 3 ચલો બરાબર 3 વત્તા 1 એટલે 4 એટલે બોલો માઇનસ 2 આવ્યો માઇનસ 2 આવ્યો એટલે એનો મતલબ કે બોલો લેસ ધેન 0 તો આની સાથે જોઈ લેવાની બોલો આ છે કયો જવાબ આવશે બેટા સી ક્લિયર કોઈ કન્ફ્યુઝન હોય તો પૂછો ઓકે ચલો આગળ બેટા હવે એના દાખલા જોઈશું બરાબર તો હવે આપણે આ સૂત્ર પર આધારિત દાખલા કરીએ છીએ તો ડેલ્ટા એચ बराबर डेल्टा यू प्लस डेल्टा एनजीआरटी पर आधारित दाखला बराबर जो बुक हो तो स्वाध्याय नो 6.8 बेटा मोस्ट इम्पोर्टेंट बेटा स्वाध्याय नो 6.8 क्लियर क्वेश्चन यो क्या छे के साइनेमाइड इतने के NH2CN बेटा अने साइनेमाइड क्या भाई साइनेमाइड नी ડાઈ ઓક્સિજન સાથેની પ્રક્રિયા એટલે અહીંયા આગળ લખીશ વત્તા O2 ડાઈ ઓક્સિજન સાથેની પ્રક્રિયા બોમ કેલરી મીટરમાં કરવામાં આવે છે આ બોમ કેલરી મીટર શું છે તો ડેલ્ટા H અને ડેલ્ટા U નું માપન કરવા માટેનું એક સાધન છે તો એ બોમ કેલરી મીટરમાં જો તમે આ સાઇનેમાઇડની ડાઈ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો ત્યારે એનું મૂલ્ય તમને ડેલ્ટા U મળે બેટા એટલે તમને ડેલ્ટા U આપી દીધેલું છે એટલે સામાન્ય રીતે બોમ કેલરી મીટરથી તમને ડેલ્ટા U નું મૂલ્ય મળી ગયું તો માઇનસ 742.7 કિલો જુલ મોલ ઇન્વર્સ 298 કેલ્વિન તાપમાને એટલે ટી બરાબર 298 કેલ્વિન તો મારે શું શોધવાનું છે એન્થાલ્પીનો ફેરફાર એટલે ડેલ્ટા એચ મારે શોધવાનું છે
तो पहलो क्वेश्चन પોતાની જાતને પૂછવાનો કે એવું કયું સૂત્ર છે કે જેમાં ડેલ્ટા u અને ડેલ્ટા h બંને એકમાં જ આવતું હોય આખા ચેપ્ટરમાં એક જ હોય તો એ સૂત્ર છે ડેલ્ટા h બરાબર ડેલ્ટા u પ્લસ ડેલ્ટા ng rt તો આ સૂત્રમાં મારે પહેલું ડેલ્ટા ng શોધવું પડે તો ડેલ્ટા ng શોધવા માટે મારે પ્રક્રિયાની જરૂર પડે તો તમને રકમમાં એની પ્રક્રિયા આપેલી છે કે NH2CN પણ અહીં આગળ બેટા સોલિડ છે ગેસ નહીં સોલિડ તો NH2CN સોલિડ પ્લસ 3 by 2 O2 gas it gives N2 gas plus CO2 gas plus H2O liquid એટલે અહીં સોલિડ કરી દેવું સોલિડ કરી દેવું પછી બોલવાનું NH2CN સોલિડ પ્લસ 3/2 O2 ગિવ્સ N2 ગેસ પ્લસ CO2 ગેસ પ્લસ H2O લિક્વિડ હવે આ પ્રક્રિયામાં મારે ડેલ્ટા NG શોધવાનું એટલે NP માઇનસ NI તો N એટલે પ્રોડક્ટ તો અનો યુઝ થાય તો હા ગેસ અનો યુઝ થાય હા ગેસ અનો યુઝ થાય ના કારણ કે લિક્વિડ છે એટલે મારે આ બંનેનો યુઝ કરવાનો તો 1 પ્લસ 1 માઇનસ એન આર આર એટલે રિએક્ટન્ટ અનો યુઝ થાય ના કારણ કે સોલિડ છે સર ગેસ હોત તો કરત બેટા અને તમારી રકમમાં ઉપર આપેલું છે NH2CN કૌંસમાં સોલિડ બેટા અને સમીકરણમાં તમને આપેલું છે ગેસ એટલે આપણે ત્યાં સુધારી લઈશું ગેસની જગ્યાએ સોલિડ મૂકી દઈશું હવે NR માં અનો યુઝ ના થાય એટલે બાકી રહ્યો તમારી O2 ગેસ એટલે 3/2 3/2 એટલે દેશી ભાષામાં એને 1.5 કહેવાય તો 2 માઇનસ 1.5 એટલે 0.5 મોલ ચલો બરાબર ડેલ્ટા U આ સૂત્ર મૂકીશું હવે તો ડેલ્ટા U ની વેલ્યુ બેટા અહીં લખેલી છે પણ એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું કે મારે R ની પણ જરૂર છે તો R ની મારે જરૂર હોય તો R નું મૂલ્ય કયું તો થર્મોડાયનેમિક્સમાં સામાન્ય રીતે એટલે કે ઉષ્માગતિશાસ્ત્રમાં R નું મૂલ્ય આપણે સામાન્ય રીતે જૂલમાં લેવામાં આવે અને જૂલમાં બેટા એનું મૂલ્ય છે 8.314 એટલે R નું મૂલ્ય અહીં લખીશ 8.314 જૂલ મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ ક્લિયર હવે શું કરવાનું તો આ જૂલમાં છે અને આ કિલો જૂલમાં છે એટલે બંને રાશિ જુદી જુદી બંને એકમ જુદા જુદા ના ચાલે તો તમારે કા કિલો જૂલમાંથી જૂલમાં કન્વર્ટ કરવું પડે કા જૂલમાંથી કિલો જૂલમાં કન્વર્ટ કરવું પડે તો જો કિલો જૂલમાંથી જૂલમાં કન્વર્ટ કરવું હોય તો આ મૂલ્યને મારે 1000 વડે ગુણવા પડે તો એનું મૂલ્ય મને મળે એ અહીં આગળ આપણે લખી નાખવાનું ક્લિયર જે મૂલ્ય મળે અહીં લખો એટલે એને કહેવાય જૂલ મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ હવે અહીં જે મૂલ્ય મળ્યું એ અહીં લખ્યું ને ડેલ્ટા યુ મળી ગયું અને એ મૂલ્ય અહીં મૂકી દેવાનું તો એ મૂલ્ય અહીં મૂકો પ્લસ ડેલ્ટા એનજી નું મૂલ્ય તમે મૂક્યું છે 0.5 ગુણ્યા આર નું મૂલ્ય 8.314
અને ટી નું મૂલ્ય 298 આ બધાનો ગુણાકાર કરવાનો જે જવાબ આવે તે આ મૂલ્ય અહીંનું અહીં મૂકો આનો ગુણાકાર અહીં મૂકો છેલ્લે જવાબ આવે તે લખી નાખવાનો અને એનો યુનિટ શું આવે તો તમે જૂલમાં લીધેલું છે તો જૂલ લખવાનું જો તમે કિલો જૂલમાં લખ્યું હોત તો કિલો જૂલ લખવામાં આવે છે એટલે એનું યુનિટ થાય કિલો જૂલ મોલ ઇન્વર્સ બોલો ક્લિયર તો આ દર તમારો એક્ઝામ્પલ જોઈએ